नमस्कार दोस्तों, निर्माण स्पेशल में पंकज साधु तुम्हारा स्वागत करूँ। मित्रों, उत्तरायण मकर संक्रांति गुजरात में एक जबरदस्त शेरी नु पर्व, शेरी में एम कहूँ जाने करता खूब धाबा नु पर्व। अने तमे जो एनो क्रेज आ बाजू फटाकड़ा बंद थाय अने बीजी बाजू रविवार अने शनिवार बाळको एटला मजेरी चढ़ी जाए, पतंग चढ़े कि ना चढ़े ये प्रयत्न कर्या करे। अने घणा लोको तो वळी मे जोया छे के एक उमरनी एक लिमिट उधी वधी गया होय, कूदी गया होय, ए आ उमरे भी शनि रविमां धाबे पहोंची जाय अने पछी आ तेवारनी जोड़े शियाळु पाक जोड़ायेलो छे। મમરા લાડુ, તલસાંકળી, તલપાપડી, શીંગ અને એની ચીકી, એનો વાડકો ભરીને છેવટે મિસિસથી બચવા માટેની કચકચથી કંઈ રવિવાર કામ ન બતાવે એ પતંગ ફિરકીલીને ધાબે જતો રહ્યો શનિ રવિમાં, એ ધાબામાં પતંગ ચડાયા કરે એટલે આખી મજાનું પર્વ છે। અને આની આપણે કંઈક કહીએ ને, ઘણીવાર કડવું અસર્યું હોય મારા રિપોર્ટની અંદર એ પીવડાવું, એના પહેલાં હું તમને કહી દઉં કે અમે કાયપો છે ગીત વગાડીને તમને મોજ કરે, પતંગની પહેલાં ઉત્તરાયણનો મૂળ જમાઈ લો, ઉત્તરાયણ સાવ નજીક એટલે તમને જરા મોજ આવે, બરાબર। મજા આવી ગઈ ને, એવું લાગે ને જાણે ઉત્તરાયણ ઉજવી જ કાઢી હોય, પણ આવું ગુજ્જુઓ આરામથી દર શનિ રવિમાં ઉજવાય છે। ઉત્તરાયણ ગયા પછીના બે ત્રણ શનિ રવિ પણ ભૂલાતું નથી ઘણા, તો મેં તો ઘણા ઉદાસ લોકો જોયા, ઉત્તરાયણ જાય એટલે ઉદાસ થઈ જાય, ઉદાસ ઘણા શું થાય રાત્રે ઓવર થઈ ગયું હોય, ઘણા ઉજવે પાછા અને અને દારૂ જોડ જોડ દે, ઉત્તરાયણ બી પીવાનો તહેવાર, ક્રિસમસ બી પીવાનો તહેવાર, બર્થડે પીવાનો, એટલે જોડી દે એને ઉત્તરાયણના દિવસે, એમ કે વાસી ઉત્તરાયણ તો પછી બહુ થઈ ગયું એટલે ઉદાસ થઈ ગયો, ગમે તે કારણે પતંગનો તહેવાર જતો રહે એનું દુઃખ બહુ હોય, એને ફિરકી અંદર મૂકતો હોય ને તો સ્વજનને કબરમાં ડાટતો એટલો ઉદાસ થઈ જાય, બીજા વર્ષ માટે ભાવ મૂકી દે, પાછા બે શનિવાર પહેલાં ચાલુ કરી શકાય ને એટલા માટે। આ સ્થિતિમાં મારી દોરી સૌથી તેજ, આ જે હરીફાઈ છે ને માંજા ઉસ્તાદને કહેવા માગે, એવી ગજે દોરી કોઈના મારો પેચ કાપી ના શકે, ભલે પછી એ આકાશમાં ઉડતા કબૂતરની પાંખ કાપી નાખે, તમને એમ થાય કે આંસુ ઉડતા ઉડતા એક પરિંદા કેસે તૂટા, પણ એનું દર્દ, એ પક્ષીઓની હાલત એ તમે જુઓ અને પક્ષી પ્રેમીઓનું હૈયું ધ્રવી જાય છે લોકોનું, તમને પણ કદાચ અસર કરશે જુઓ। ટૂટા ટૂટા એક પરિંદા એસે ટૂટા કે ફિર જુડ ના પાયા, લૂટા લૂટા કિસને ઉસકો એસે લૂટા કે ફિર ઉડ ના પાયા, ઓ ટૂટા ટૂટા એક પરિંદા એસે ટૂટા કે ફિર જુડ ના પાયા, લૂટા લૂટા કિસને ઉસકો એસે લૂટા કે ફિર ઉડ ના પાયા, गिरता हुआ वो आसमां से आकर गिरा जमीन पर, ख्वाबों में फिर भी बादल ही थे वो कहता रहा मगर, के अल्लाह के बंदे हंस दे अल्लाह के बंदे, अल्लाह के बंदे हंस दे जो भी हो कल फिर आएगा, अल्लाह के बंदे हंस दे अल्लाह के बंदे, अल्लाह के बंदे हंस दे जो भी हो कल फिर आएगा। આ તો થઈ વાત પક્ષી પ્રેમીઓની, અને એક સોંગમાં તમે તમને બતાવવા પ્રયત્ન કર્યો કે ભાઈ કઈ હાલત પક્ષીઓની થાય છે, પણ જે સેવામાં જે લોકો છે, એક તો જુઓ દર વર્ષે જે લોકો નામ લખાવતા હતા પક્ષી બચાવવા માટે એમનો એની સંખ્યા ઘટી ગઈ છે, અને આ પક્ષીઓની સેવા કરનાર ડૉક્ટર શશિકાંતભાઈએ કહ્યું કે સામે કબૂતરો અને ઘાયલ પક્ષીઓની સંખ્યા વધી રહી છે,
प्रति वर्ष सांभळवा मिला जितने बर्ड आते हैं पहले जैसे हम 2007 8 9 10 की बात करें तो 5 से 7 हज़ार जितने बर्ड आते थे जनवरी महीने में। उसके बाद दो जो नंबर घटता गया धीरे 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 अभी जैसे 4 हज़ार तक आते हैं, लेकिन साथ में नंबर घटा है ऐसा नहीं बोल सकते क्योंकि उतनी ज़्यादा फिर संस्थाएं हुई, उतने रेस्क्यू सेंटर्स हुए, तो अलग अलग से वो डिवाइड हो गया नंबर खाली। तो हो सकता है कि नंबर बड़ा हो और घटा नहीं हो, वो तो एज इट इज़ ही है। मतलब मान लो मैं पिछले दस बारह साल से देख रहा हूँ उसमें कोई चेंज नहीं आया है। चाइनीज़ मांजा भी भले बैन है उस पर फिर भी इलीगल तरीके से यूज़ होता ही है, प्लस ग्लास कोटेड मांजा पे बैन नहीं है जो कि बहुत ज़रूरी है कि उसको कम्प्लीटली बैन किया जाए। तो सादी दोरी से लोग उड़ाएंगे तो इम्पैक्ट कम होगा। जो आप जो इंजरी की जो बात कर रहे हैं या जो जख्मी होने की जो बात कर रहे हैं, नायलॉन मांजा हो या ग्लास कोटेड मांजा हो, इससे इंजरी बहुत शार्प और बहुत डीप इंजरी होती है। साथ में जो इंजरी का जो स्वरूप जो होता है, जो नेचर होता है, बोलते हैं कि बहुत सीरेटेड, मतलब उसमें स्ट्रेंथ ज़्यादा होती है, वो बर्ड भी स्ट्रगल करता है और दूरी कटती नहीं है, तो उसमें इंजरी बहुत ज़्यादा हो जाती है बर्ड को। तो अगर चाइनीज़ मांजा से कट के आया हुआ या नायलॉन अपना ग्लास कोटेड मांजा से कट के आया हुआ है, तो ऐसे बर्ड्स में उसकी विंग को कटने का या पाख को कटने का चांस बहुत ज़्यादा बढ़ जाता है। पटाखे से एज सच अगर, क्योंकि वो डायरेक्ट इंट्रैक्शन, मतलब डायरेक्ट इम्पैक्ट नहीं करता है कि बर्ड डायरेक्टली उसमें नहीं आता है। जलने की इंसिडेंस, क्योंकि जो लालटेन वाला है वो जलाने का इतना, मतलब जिस एक्सटेंड में पतंग चकती उसमें नहीं होता है, तो जल के मरने वाले उतने नहीं होते, लेकिन जो अब पोल्यूशन बोल सकते हैं वो हिसाब से या तो आवाज़ की इम्पैक्ट से नाइट में, तो जो छोटे बर्ड है हो सकता है कि वो उसको डेफिनेटली बहुत ज़्यादा असर पड़ता होगा, क्योंकि हम पटाखे ज़्यादातर रात में जलाते हैं जैसे अंधेरा होने के बाद, तो हो सकता है कि ऐसी कैजुअलिटीज रिपोर्ट ही ना होती हो, ऐसे बर्ड्स आते ही नहीं हैं वो हिसाब से ज़्यादा। तो उसका कोई ट्रैकिंग सिस्टम नहीं है, उसका कोई डाटा अवेलेबल नहीं आया सच, लेकिन इम्पैक्ट तो 100% करेगा, बर्ड शॉक में तो आना ही आना है। पहले तो शौक है चढ़ाइए, नो उसमें ये नहीं है, सबको व्यक्ति स्वतंत्र पे के बैन तो नहीं लगा सकते हैं, तो लेकिन चकाना है तो दोपहर में चकाइए, और क्योंकि अभी ऐसा नहीं कि दो दिन की छुट्टी है तो मैं पूरा दिन चकाऊँ, ये ऐसा नहीं, आप भले 8 दिन चकाइए लेकिन सिर्फ दोपहर में चकाइए। सवेरे के टाइम पे 10-11 बजे तक मत चकाइए, फिर शाम को भी 4 बजे के बाद बंद कर दीजिए, तो दोपहर में आप 1-2-3 खाना पीना खा के आराम से चकाइए जितना आपको वो 3 घंटे में चखाना है, और 8 दिन चकाइए उसमें भी ये नहीं है। लेकिन जो सवेरे और शाम का टाइम अगर अवॉइड करेंगे तो वो बहुत पॉजिटिव स्टेप होगा पक्षियों के लिए। विनंती है इंटर जीव दयात चैरिटेबल ट्रस्ट की तरफ से कि अगर आप पतंग चढ़ा रहे हो तो खाली ये सोचिए कि आपकी पतंग की जो दोड़ी है, जो डेडली ग्लास कोटेड थ्रेड जिसको हम लोग मांजा बोलते हैं, उससे कितने सारे पक्षी की जान जाते हैं। हर साल हमारे यहाँ ऑलमोस्ट 5 से 6 हज़ार बर्ड्स आते हैं, लेकिन आशा की बात तो यही है कि अभी तो लगता है कि लोगों में थोड़ा सा अवेयरनेस आया है, थोड़ा सा वो लोग जीव प्रेमी हुआ है और या फिर वो सोचने सीखा है, तो इसीलिए लास्ट ईयर हमारे पास 3,500 जैसे बर्ड आए, और हम लोग आशा करें, वी आर होपिंग कि इस साल हमारे पास उससे भी कम आए, क्योंकि हमें पता है कि ये जो अवेयरनेस प्रोग्राम आप देखोगे आप में ये चेतना तो ज़रूर आएगा कि आप पतंग ना चढ़ाएं, और चढ़ाओ भी तो एक सर्टेन टाइम के अंदर चढ़ाएं, क्योंकि ड्यूरिंग दिस टाइम जो बर्ड्स यहाँ पर रहते हैं हमारे विस्तार में उसको बहुत बहुत सारा नुकसान पहुँचते हैं ये पतंग की दोरी से। कोरोना की वजह से तो इस बार वॉलंटियर सही में काफ़ी कम है, और इसीलिए थोड़ा तो दिक्कत पड़ेगी, क्योंकि रेस्क्यू में कोई भी इंजर्ड पक्षी को यहाँ लेके आने में थोड़ा तकलीफ तो पड़ेगा, लेकिन अगर आप सब मिलके अपने दिल में ये दया भाव रखो कि आप पतंग कम चढ़ाएंगे और कम पशु पक्षी इंजर्ड करेंगे अपने पतंग की दोरी से, तो आई होप जितने कम वॉलंटियर हमारे पास है उसमें से ही हमारा काम हो जाएगा। पहली बात तो हूँ ये कहूँ छूँ, हूँ बीजा लोग के एवं मान्यता में नहीं रहते कि आप धर्म में पतंग नहीं, कारण के एज ए एक एन्जॉय नो विषय है, परंतु एटलू जरूर कहवा माँगु छू कि जो तमे उत्तरायण मनाओ तो अमुक दोरीओ वापरवानू बंद करो, अने ए दोरीओ वापर्या पछी पण जो जनरल कोईपण बीजी दोरी वापरो तो सांजे उत्तरायण पछी तमारा नजीकना धाबानी अथवा तो आजूबाजूथी झाड़ उपरथी दोरीओ उतारी लो अने तेनो नाश करी दो,
तो આપણે વધુમાં વધુ પક્ષીઓને અથવા તો પશુઓને ઇન્જર્ડ થતા બચાવીશું. કારણ કે આમાં એક વાત સતત ચાલી છે કે દરેક જગ્યાએ પક્ષીઓ ઘાયલ થાય છે, એવું નથી. આ દોરીના કારણે મેં ગાયોને પણ ઘાયલ થતા જોઈ છે. ગઈસાલ મારે કેસ આવ્યો હતો, વાંદરાનું બચ્ચું પણ ભયંકર બુરી રીતે ઘાયલ થયું હતું અને ફર્સ્ટ એડ આપવાના સમય સુધીમાં તો બચ્ચું એક્સપાયર્ડ થઈ ચૂક્યું હતું. એટલે આવા એનિમલમાં પણ કેસ બને છે અને હ્યુમનમાં પણ કેસ બને છે. એટલે ઓલ્ટરનેટ આપણે જો આની ઉપર થોડુંક ધ્યાન આપીએ અને આ ધ્યાન દરેક વ્યક્તિના છોકરાના મા બાપે જો થોડીક કાળજી લે તો આની ઉપર આપણે કંટ્રોલ કરી શકીએ. આ વખતે કોરોનાના કારણે અમે કોઈ પણ નવા વોલેન્ટિયરને નથી લીધા ઉત્તરાયણ માટે. બધા જે લાસ્ટ યરના અને પહેલાંના હતા એ જ રીતના ચાલી રહ્યા છે. એટલે આ વખતે વોલેન્ટિયરની સંખ્યા ખૂબ જ ઓછી છે અને કોરોનાના કારણે હવે બધા તાબે ભેગા થશે તો એનું સંક્રમણ થવાના પણ ચાન્સીસ વધારે છે. એટલે આ વખતે ઉત્તરાયણ મનાવવું પણ થોડી ઓછી રીતના મનાવવું એ યોગ્ય રહેશે. લોકો આજકાલ હવે સિનેમા હોલ્સ બી ચાલુ થઈ ગયા છે, લોકો ખાવા પીવા બી બહાર નીકળે છે, તો આપણે સોશિયલ ડિસ્ટન્સિંગનું ધ્યાન રાખીને આપણાથી જેટલું થાય એટલું આપણે પક્ષીઓ છે, જાનવરો છે, એની જે રૂપથી તમે મદદ કરી શકો એમાં તમારો ટાઈમ હોય કે તમારે મોનિટરી ફંડ હોય કે તમારે જે રીતના તમે કરી શકો એ વિનંતી છે કે કૃપયા તમારીથી જેટલું થાય એટલું બીજા જાનવરોને અને માણસોને હેલ્પ કરજો. પતંગ શોખીઓને ના તો નથી પાડવાની. ઉત્તરાયણ આપણો લાઈક બહુ જ એક ગુજરાતીઓ માટે તો એક બહુ જ ઊંધિયું ખાવાનું અને લાઈક આપણા સાથીઓને અને ભાઈબંધોને અને ઘરવાળાઓને મળવાનો, એક સાથે ભેગા થવાનો ટાઈમ છે. તો એને એક સારી રીતે એકબીજા જોડે એન્જોય કરીએ અને જે બીજા પક્ષીઓ છે, જે જાનવરો છે, જે ખાલી એક પતંગના કારણે જે હેરાન થાય છે અને એવા હેરાન થાય છે કે એમના બચ્ચાઓ મરી જાય છે કાં તો પછી એ પોતે મરી જાય છે, અને બેઝુબાન જાનવર છે એ કહી નથી શકતા આપણને કે આપણે શું કરવું જોઈએ એમની મદદ કરવા માટે. તો એક જ એવો મેસેજ છે કે સવારે અને સાંજે જેટલો બની શકે પતંગ ના ઉડાવવા, ફટાકડા ના ફોડવા અને જેટલા થઈ શકે એટલા ઓછા ફોડવા. જ્યારે હું 10th માં અહીંયા ગાડી પહેલી વાર આવ્યો ત્યારે હું અહીંયા ગાડી કૂતરાઓને ફીડિંગ કરાવવા આવેલો મારા રિલેટિવ્સ જોડે. પછી ત્યારે મેં અહીંયા ગાડી એમની વિઝિટ લીધી અને એમનું કામ જોયું ત્યારે મને ધીરે ધીરે રસ જાગ્યો કે આવી રીતે આપણે બર્ડ્સની સેવા કરવી જોઈએ અને એમની હેલ્પ કરવી જોઈએ. કારણ કે હવે વાઇલ્ડ લાઈફને એ બધું ધીરે ધીરે બહુ નાશ પામી રહ્યું છે, તો હવે આપણે એમને આગળ લાવવા માટે કંઈક કરવું જોઈએ. આ વખતે પક્ષી બર્ડને બચાવવા માટે હું એવું કહેવા માગું છું કે બધા યુવાનો આ વખતે વધારે જોડાય એવી મારી નમ્ર વિનંતી છે. એ બને બધા જોડાશે કારણ કે કોવિડના હિસાબે આ વખતે કોઈ જોડાવા ઓછા માગે છે બધા, ને આમાં વધારે એટલું કંઈ કરવાનું નહીં હતું. ધારો કે અમારું જીવદયા ફાઉન્ડેશન એક ગ્રુપ ચાલે છે, અત્યારે 15-20 મિનિટ પહેલાં એની અંદર ગ્રુપમાં એક મેસેજ પડ્યો. એ ચકો જાતનું એક બર્ડ્સ હતું કે જે કર્ણાવતી ક્લબની પાછળ નંદનવન રો હાઉસમાં હતું, તો એને હું 15-20 મિનિટમાં ત્યાંથી લઈને ખાલી પિકઅપ કરીને અહીંયા આપણે જીવદયા ફાઉન્ડેશનમાં આપવાનું જોઈએ છે. એનાથી વધારે કશું કામ હોતું નથી. પણ આ વખતે સ્વયંસેવકોની સંખ્યા ઓછી છે, તો જેમ બને તેમ આ વખતે બધા વધારે જોડાય એવી મારો વિનંતી છે. આ તો થઈ પક્ષીઓની વાત. સામે ઉત્તરાયણની જો તહેવારની વાત કરીએ તો માંજા ઉસ્તાદો કહે છે કે જે ક્રેઝ પહેલાં હતો એવો રહ્યો નથી. ખાસ કરીને લોકડાઉનના કારણે, આર્થિક સમસ્યાઓના કારણે વેચાણ ઘટ્યું છે. સામા પક્ષે વેપારીઓ પાસે આવક વધી છે, હોલસેલમાં માંજા ઉસ્તાદને પાસે કામ કરાવી અને લોકો રૂપિયા બનાવે છે. પણ એમની બી એક પીડા છે. તમે જો લખનઉથી ઉસ્તાદ આવે, સિકંદર અમદાવાદમાં આવે, એ લોકોનું એડ્રેસ શોધી કાઢે, પણ સિકંદરના કપડાં કે લખનઉના ઉસ્તાદના કપડાં એ તમે ક્યારે બદલાયેલા જોયા છે? કઈ હાલતમાં હોય છે? એની સ્થિતિ ત્યાંની ત્યાં જ રહે છે. કારણ કે વર્ષમાં આ 2-3 દિવસ કે 1 અઠવાડિયું કમાવાનું છે, પછી ભૂખમરો સહન કરવાનો છે. એમાંય પાછું લોકલ દાદાઓ ફૂટપાથનું ભરણ માગે, પ્લસ આપણો ખાસ યુનિફોર્મધારી સ્ટાફ ફિરકી મફત રંગી આપ, એને રંગી આપવાની, બરાબર. પ્લસ આપણો બીજો ફૂટપાથ ઉપર માલિકી ધરાવતો પાલિકાનો સ્ટાફ, એ તો ઊભો જ હોય પાછો. આ બધાને ચૂકવતા ખબર નહીં એની પાસે શું બચતું હશે. આવો સાંભળો માજા ઉસ્તાદ. ઇસ સાલ અમને પહેલી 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 તારીખ સે લગાયા, ધંધા પાણી નહીં ઇસકે લીએ.
दिवाली बाद से चालू हो जाता है, मगर ये कोरोना के हिसाब से थोड़ा लेट करा है। कितना धंधा कमी है? दरभंगा मंडी की बात करते हैं, रंगने के अंदर इस बार 40 रुपया हजार बार है। गई फेरी हमने 50 रुपया रखा था, इस बार मंदी कारण से 40 रुपया रखे लाए, और अभी हम 30 रुपये में भी घस देते क्योंकि ग्राहक को वापिस जाने नहीं देते। खर्चा पानी ना निकले ना अपना घर बैठे। वेटिंग बोलता था उस टका में, वेटिंग बिना ही चल रही है। हर 2 घंटे 3 घंटे में एक ग्राहक आता का मतलब का कि आखा दिन धंधा जो था वो पहले जैसा नहीं रहा है कोरोना के हिसाब से। 50% जो मार पड़ो लागी रही है अपन ने, अने जे भाव वधार भी थयो तेना करे सामान्य प्रजा पण खरीद करी सके एवं ओछू दिखाई रह्यु छे। आज लोकोनी खरीद शक्ति केटली घटाडो थई गयो लागे? लोकोनी खरीद शक्ति नी अंदर 40-50% घटाडो थई सके एवं लागी रह्यु छे। अपन क्या, मैं यहाँ पे आता हूँ, अब की साल ओछा है मानस, अब की कम पतंग उड़ा रहा है, मतलब मानस ओछा आता है। और अभी बार बार का तो आदमी आवे नहीं, और जब आवे तो बाहर की गिराकी आवे, अब की अंदर ही की गिराकी आ रही है। कर्फ्यू की वजह से, कोरोना की वजह से दूर का मानस नहीं आ रहा है। अने माझा उस्ताद ने असर पड़े ने एवी ज पतंगना वेपारी ऊपर पड़ी छे असर। आ एक ઉત્તરાયણની જ વાત કરી છે તો એમની પણ વાત સાંભળો કે કોરોના હિસાબે કેટલો માર પડે છે વ્યવસાય। બહુ ઓછી છે ખરીદી અત્યારે, કે ધંધા રોજગાર છે નથી અત્યારે। લોકડાઉનના હિસાબે ધંધા રોજગાર ખોવાઈ ગયેલા છે, અને લોકડાઉનના હિસાબે માલ પણ આવ્યો નથી આ વખતે, એટલે વેચાણ બહુ ઓછું છે અને ભાવમાં બહુ વધારો છે। કેટલા ટકાનો વધારો થઈ શકે? 30% ઉપરનો વધારો છે। દર વર્ષે આ સમયમાં કેટલા ટકા ઘરાકી તમારી થઈ ગઈ હોય? 80% થઈ ગયેલી હોય ઘરાકી, અત્યારે 30% પણ નથી। તમને શું લાગે, કેટલી આશા સેવી છે તમારે? ધંધો ઓછો થઈ જશે? ઓછો થઈ જશે ધંધો અમારો, 20-30% ઘટાડો લાગશે અમને વ્યવસાયમાં, કેમ કે અમે 45-40 બંડલ વેચતા હોઈએ છીએ, એની જગ્યાએ અત્યારે 4-5 બંડલ લઈને ઊભા રહીએ છીએ, અને 10 વાગ્યાનો કરફ્યુ છે પાછો, એટલે પોલીસ ખાતું કે રીતનું હેરાન કરે ખબર નહીં। 9 વાગે બંધ કરાવી દે, કયા ટાઈમ પર બંધ કરાવી દે, એટલે અમારો માલ તો પડ્યો જ રહે એના હિસાબે। સલીમભાઈ, હમકો 20 સાલ હો ગયા। અને આ વર્ષે થોડો માહોલ બહુ ખરાબ છે કોરોનાના લીધે, એક તો ભાવ વધાર છે, ગરાગીનું પ્રમાણ બી ઓછું છે, અને સમય મર્યાદાની અંદર હવે જે તે વેપાર કરવાનો છે, ભાવ 20% વધારો છે। સ્ટોક તો ઓલ્ડ નથી, નવો જ છે, પણ ભાવમાં 20% વધારો છે આ વખતે ભાવમાં। વેરાયટી તો જે જૂની આવે છે એની જ છે, નવી કોઈ વેરાયટી નથી આ વખતે। એક પછી એક ઉત્તરાયણના અનેક પાસાઓને જોઈએ છીએ આપણે, સમજો કે પક્ષીનું ગળું કપાવા વેદનાની વાત છે, માંજા ઉસ્તાદની મંદી એની આવકની વાત છે, અને છતાંય દરવ્યાર ધાબે ચડી જવું અને પતંગ ઉડાવે પતંગ ઉડાવવાના શોખીનોની વાત છે, શોખીનોને પણ કાપ મૂકવો પડ્યો છે, કારણ કે એની પાસે એટલા પૈસા નથી। છતાં એ લોકોએ એક વસ્તુ કીધું કે અમે પક્ષીનું ગળું ના કપાય માટે સવારે માળામાંથી બહાર નીકળવાનો સમય જે છે 6-8 એમાં નથી ચડાવતા, ને સાંજે એમનો માળામાં પાછા જવાનો સમય છે એમાં અમે નથી ચડાવતા, અને બને એટલો પ્રયત્ન કરે છે કોઈ પક્ષીની પાંખ ના કપાય અથવા તો એને પહોંચતું કરીએ આ બચાવનારી સમિતિઓ સુધી। એવા પતંગ ઉત્સાદો પણ છે, અરે પતંગના શોખીનો પણ છે અમદાવાદમાં। મારા ખ્યાલ પ્રમાણે 40-50% કાપ ખરો આ વખતે છે, અને જે શોખીનો છે એ તો એમનો શોખ પૂરો કરવાના છે, પણ છતાંય લોકોએ પહેલાં કરતાં ઘણો બધો કાપ મૂક્યો છે। આજે પહેલાં બી હું 10,000 વાર રંગાવતો, એની જગ્યાએ અત્યારે 5,000 વાર કરી છે। પતંગમાં ખરીદવીમાં બી હવે 40% કાપ મૂકેલો છે અત્યારે। હા, એટલે હા, એટલે પક્ષી માટે મારો એક જ મેસેજ છે સૌ જોવાવાળાને કે સવારના 6-8 અને સાંજે 5-8 અરે 5-7 તમે પતંગ ચગાવવાનું થોડું ટાળશો તો પક્ષીઓ માટે સારું રહેશે, એ બી આખી કેવું ધરતીમાં સંતુલિત રહેવા માટે દરેક વસ્તુની જરૂર છે બરાબર, દરેક પ્રાણીની, તો આપણે એમને સાચવીશું તો આગળ જતા પક્ષીઓને આપણે સાચવીશું તો પક્ષીઓ બી આગળ જતા આપણને સાચવશે। અમે છેલ્લા કેટલાક વર્ષોથી પક્ષીઓને બચાવવા માટે કામગીરી કરતા હતા, અને પછી અમે વસ્ત્રાલના આરટીઓની પાસે એક યુવાનનું ગળું કપાયું, તો અમે એ બાબતે અવેરનેસ કેળવવા માટે પ્રયત્ન કર્યો। 4 લોકો બાઇક પર બાંધે છે, પણ હજુ કેટલાક મરજીવા છે તે તાર બંધાવતા જ નથી અને એમને નીકળતા હોય છે સામી ઉતરાણે, એના કારણે હમણાં જ રાજકોટમાં એક બનાવ બન્યો ગળું કપાવવાનો, કારણ કે ઉતરાણમાં જનરલી વધારે સ્પીડમાં વાહન ના ચલાવવું જોઈએ, એમાં ઓવરબ્રિજ ઉપર તો ખાસ દોરી હવામાં હોઈને જ માણસનું ગળું કાપી નાખે છે। અમારા એક મનોજભાઈ ભાવસાર છે એ ને આ
ઘટનાનો ખ્યાલ આવ્યો કે ઓવરબ્રિજ પર વધુ બનાવ બને છે, એમણે એક મુહિમ ચાલુ કરી કે ઓવરબ્રિજ ઉપર તાર બાંધી દઉં, દોરી નીચે પડે નહીં, પડે નહીં અને ગળું કપાય નહીં. છેલ્લા 2007થી આ પ્રવૃત્તિ કરે છે અને એમના કહેવા પ્રમાણે આના કારણે મૃત્યુ આંકમાં અને ઘાયલ થવાના બનાવમાં ઘટાડો પણ થયો છે. અને બની શકે છે દોરી ગળામાં આવે તો બાઇક સ્લીપ થવાથી પણ ઈજા થાય અને ગળામાં લીધા પડે ગળું કપાઈ પણ શકે છે. આવો મનોજભાઈ એક કામગીરી એવી છે કે જેને અંતમાં બિરદાવવી ઘટે, સાંભળી લે એમની વાત. આ ઉત્તરાયણમાં મારી જે સેવાઓ છે એવી છે કે હું છેલ્લા 2007થી અંદર એક બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે પતંગની દોરી મને થોડોક નોર્મલી ઇન્જર્ડ કરી ગયો હતો અને એ ઇન્જર્ડના કારણે હું પોતે એરકન્ડિશન એન્જિનિયર હોવાના ખાતે મેં એવું વિચાર્યું કે આ દોરીથી કેવી રીતે બચી શકાય. મારો કે મને થોડોક ઇન્જર કર્યો પણ બીજાને કોઈકને વાગ્યો જ્યારે મૃત્યુ થતા જેવા મેં સાંભળેલું હતું, એટલે એ વેદનાને સમજી અને હું એન્જિનિયર હોવાના ખાતે પહેલાં રિસર્ચ કરીને સૌથી પહેલાં જે ટુ વ્હીલર છે તેના પેનની એક સેફ્ટી રિંગ મેં તૈયાર કરી છે મારા માટે અને એ જે સેફ્ટી રિંગનો અત્યારે લોકો કોન્સેપ્ટ અત્યારેનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે સાથે અમદાવાદના ફ્લાયઓવર બ્રિજ ઉપર 2007-08ની અંદર એક મહિલાનું ગળું કપાઈ જવાના કારણે મૃત્યુ થયું હતું, તે પણ મારી પાસે મેસેજ આવેલો, જેના કારણે બ્રિજની ઉપરથી જે પસાર થતા લોકો હતા તે લોકોની સેફ્ટી વિચારી ફરી પાછું એક મારું એન્જિનિયરિંગનું મગજ દોડાવ્યું અને બ્રિજની ઉપર જે ફ્લાયઓવર બ્રિજ છે એની પર જે ઇલેક્ટ્રિક પોલ છે તેને સમતોલ એક 15-17 ફૂટની હાઇટ ઉપર એક લોખંડનો તાર બાંધ્યો, જેના કારણે આજે 2007-08ની અંદર જે દોરી વાગવાના જે કેસીસના આંકડા આવતા હતા એ જે અત્યારે 3-4 ફિગર પાર કરતા હતા અત્યારના સંજોગોમાં લગભગ 2 ફિગર પણ પાર નથી કરી રહ્યા. મારી પાસે 2016-17ની અંદર એક કેસ એવો બન્યો હતો, અહીંયા શંકરભુવન પાસે એક બેનનું ગળું કપાઈ ગયું હતું, જે બેનને તાત્કાલિક અમે ટ્રીટમેન્ટ આપી દીધી કારણ કે હું ઓફિશિયલી 108નો વોલેન્ટિયર પર છું, જેના કારણે મેં ખાસ પ્રકારની ટ્રેનિંગ લીધી હતી ફર્સ્ટ એડની, તેના કારણે મારી પાસે ખાસ હેમોસ્ટેટિક જેલ પેન પણ છે કે જે ઇમિજિએટલી BSF ને આર્મી જે બોર્ડર પર યુઝ કરે છે તેવા ખાય હાર્ટેક પેડ છે, જેના થકી એ બેનની મેં સારવાર કરેલી અને તેઓની જિંદગી બચી ગયેલી હતી. અને ગમે તે કેટલા લગભગ 20 વર્ષથી હું આ કામ કરી રહેલો છું અને ગમે તે ઝાડ ઉપર ફસાયું હોય, ગમે તે ફસાયું હોય, તો મારી શક્તિ ભગવાને આપેલી છે અને તમામ જગ્યા ઉપરથી હું ઉતારીને લેતો આવું છું અને બચાવીને એને દવાઈ કરું છું અને તમામ મોકલી આલું છું બહાર. અને અહીંયા કાચા દોરા વાપરવા જોઈએ, પીપર્સ છે દરેક ઉત્તરાયણમાં દરેક વર્ષે ફસાયેલા પછી એની પછી દોરીઓ ફસાયેલી હોય છે, એ દોરીઓ કોઈ કાઢવાવાળું નથી હોતું, એ દંડા વતે એનાથી કાઢવા જોઈએ દરેક જણાએ. અને ધાભા ઉપરથી એ દોરીઓ હોય વેણીને કૂચડું વાળીને તાંકડી હરગાઈ મારવી જોઈએ દોરીઓ, તમામ પ્રજાને સમજવું જોઈએ. અને આપણે તો જીવ આપણે બચાવીએ, ઝાડવા ઉપરથી પડીએ તો તારે કેવું હાલત થાય એ આપણે વિચારવું જોઈએ. ઘણી વખત આ ચાઇનીઝ દોરીથી ઘણી બધી તકલીફો થતી હોય છે, પક્ષીઓમાંથી દોરીઓ કાઢતા કાઢતા અમને પણ નુકસાન થતું હોય છે, કાઢવામાં બહુ તકલીફ પડે છે. ત્યારે પણ અમને ખ્યાલ આવે છે કે જો આપણને આવી વેદના થાય છે તો પક્ષીઓની હાલત શું થતી હશે. લોકો અવેરનેસ માટે કરે છે ખરા ચાઇનીઝ માટે, એટલી જ લોકો ચાઇનીઝ દોરીઓ છુપી રીતે વાપરતા પણ હોય છે. હું લગભગ 2004થી કામ કરું છું અને રોજના મારે 10-11 કોલ આવતા હોય છે અને ઉત્તરાયણમાં તો કેટલા આવે એનો કોઈ ગણતરી હોતી નથી, પણ મારે રોજના કાગડા, કબૂતર, સમડી, સાપ, વાંદરું ઘણા બધા રેસ્ક્યુ કરવાના આવે છે. તે સવારે ખાસ કોઈ ના જાય તે સમયે આપણે ખાસ સેવા આપીએ છીએ. એવી હાલતમાં હોય છે એ ઘણી ખરી બહુ ખરાબ હાલતમાં હોય છે કે જેથી કરીને ડાળી તૂટી જાય, વાંદરું નીચે પડી જાય, ફ્રેક્ચર થઈ જાય, પછી સમડી હોય છે એ દોરીમાં ફસાઈ જાય. આ જે ઉત્તરાયણમાં જે દોરાઓ લટકતા હોય છે એ ઉત્તરાયણ પછી પણ ઘણા અમે દોરીઓ કાઢવાની અમે સિસ્ટમ રાખી છે કે 10-15 દિવસ સુધી અમે સવારે વહેલા અને મોડી રાતે જે દોરીઓ ફસાયેલી હોય વહેલી સવારે જઈને અમે દોરીઓ કાઢવાના પ્રયત્ન કરીએ છીએ. પણ ઉત્તરાયણના 1 મહિનો પહેલાં અને ઉત્તરાયણના 3-4 મહિના સુધી સલંગ અમને દોરીમાં ફસાયેલા કબૂતર છે, સમડી છે, કાગડો છે, એની કમ્પ્લેનો વધારે આવતી હોય છે. અને બીજું કે એટલી હાલતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા હોય છે પક્ષીઓ કે એમને ઘણી વખત અમે હોસ્પિટલે ટાઈમસર પહોંચાડી પણ નથી શકતા, કારણ કે અમારી પાસે બી ટાઈમનો એ વખતે અભાવ હોય છે. કારણ કે એક સાથે 3-4 કમ્પ્લેન આવી હોય, 5 કમ્પ્લેન આવી હોય તો અમે પહોંચાડીએ ત્યાં સુધી બહુ મોડું બી થઈ જતું હોય છે ઘણીવાર. એટલે અમારી સાથે અમે બીજા વોલેન્ટિયરો બી રાખતા હોઈએ છીએ. અને બીજું કે અત્યારે આ ચાઇનીઝ દોરીનો જે ઉપયોગ કરે છે પબ્લિક, એમાં જ્યારે પક્ષી ફસાય છે તો એની જાતને છોડાવી નથી શકતું અને દોરી તૂટતી પણ નથી. જ્યારે પતંગ ચડાવતા હોય લોકો તો એ દોરી તૂટતી નથી, એના હિસાબે ભયંકર ઘાયલ થઈ જાય છે.
અને વૃક્ષોમાં હું માનું છું ત્યાં સુધી ઉત્તરાયણના પહેલા મહિનાથી અને ઉત્તરાયણ પછીના 3 મહિના સુધી એટલી હદે પક્ષીઓ લટકતા હોય છે, કારણ કે રાત્રે એ લોકો વૃક્ષો પર જ આશરો લેતા હોય છે અને પછી જ્યારે ઉડવા જાય ત્યારે એમને દોરી દેખાતી નથી અને એના લીધે એમને ઘાયલ થઈ જાય છે, સખત રીતે ઘાયલ થઈ જાય છે. અને એ અમે જ્યારે ઉતારવા માટે ઉપર ચડીએ છીએ કે એના માટે બી અમારે જીવનું જોખમ હોય છે ઘણીવાર. અને 2-3 વોલ્યુન્ટરો ઘીકાંટામાં છોકરાઓ જે નવા હોય અને વૃક્ષ પર ચડ્યા હતા અને એમના કંઈ કદાચ ભોગ લીધેલા પણ છે આ તહેવારે, કે પક્ષીઓને બચાવવા માટે ઉપર ચડ્યા અને એ લોકો નીચે પડી ગયા અને માથું પછડાવતી મરેલા પણ છે. ઉત્તરાયણમાં આ હતી વાત માજા ઉસ્તાદની, પક્ષી બચાવવાની ખાસ કરીને. હું તો કહું કે માસ્ક પહેરજો ધાબા પર હોય તો પણ, અજાણ્યો કોઈ સગો સંબંધી ગમે તે હોય, એ સ્પ્રેડર છે કે નહીં એની પ્રતિકાર શક્તિ મજબૂત હોય અને કદાચ એ લઈને ફરતો હોય COVID-2 વાયરસ અને તમે પકડાઈ જાઓ, તો માસ્ક પહેરજો અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે આ તહેવારને ઉજવજો. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને ભક્ત સાધુ નજા આપશો. આવજો.